હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું ખાટું અથાણું. ફ્રેન્ડ્સ, સ્પેશિયલ મસાલા સાથે અથાણું બનાવશું અને બધી જ નાની નાની ટિપ્સ તમારી સાથે શેર કરેલી છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ કાચી કેરીનું ખાટું અથાણું. તો કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે અહીંયા મેં એક નંગ તોતાપુરી કેરી લીધી છે. ફ્રેન્ડ્સ, તમારે ત્યાં માર્કેટમાં જે કેરી મળે ને એનો ઉપયોગ કરીને તમે આ ઇન્સ્ટન્ટ અથાણું બનાવી શકો છો. પણ અથાણું બનાવવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ તાજી અને ફ્રેશ કેરીનો ઉપયોગ કરવાનો. તો કેરી સમારી લેશું, પાછળનો ભાગ અલગ કરી અને આ રીતે બે ભાગ કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ મસ્ત ફ્રેશ કેરી છે. અંદર બિલકુલ પીળી પડેલી કેરી નથી. જો અંદર થોડીએ પીળી પડેલી કેરી હશે ને તો અથાણું તમારું 2 થી 3 દિવસમાં ખરાબ થઈ જશે. તો હવે અંદરની ગોટલીનો ભાગ આપણે અલગ કરી લેશું. જુઓ, અત્યારે હજી માર્કેટમાં કેરી આવે જ છે, તો અહીંયા તમે નખ મારો ને તો આ ભાગ એકદમ સોફ્ટ છે, એટલે આ ભાગ કાઢવાની જરૂર નથી. પણ જો અંદરનો ભાગ થોડો હાર્ડ હોય ને તો એ ભાગ કાઢી નાખવાનો. હવે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. મારા ઘરમાં તો ફ્રેન્ડ્સ કેરી આવવાની શરૂઆત થાય ને ત્યાંથી જ આ ઇન્સ્ટન્ટ અથાણું બનવાનું શરૂ થઈ જાય છે. તમારા ઘરમાં પણ કાચી કેરી કોને કોને પસંદ છે એ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી અને કેરી સમારી લેશું. અહીંયા કેરી સમારી લીધી છે. હવે અથાણા માટે સ્પેશિયલ મસાલો પણ બનાવી લઈએ. તો અહીંયા મિક્સર જાર લીધેલું છે. તો મિક્સર જારમાં આપણે 3 મોટી ચમચી જેટલા રાઈના કુરિયા ઉમેરશું, સાથે 1 ચમચી મેથીના કુરિયા, 2 ચમચી આખા ધાણા. તમારી પાસે ધાણાના કુરિયા હોય તો ધાણાના કુરિયા પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. 1 ચમચી વરિયાળી ઉમેરશું અને સાથે 8 થી 10 કાળા મરી ઉમેરી દેશું. અને બધો જ મસાલો આપણે રફલી પીસી લેશું. ખાસ ધ્યાન રાખવાનું છે કે મસાલો આપણે રફલી પીસવાનો છે. 1 થી 2 વખત મિક્સરને ચાલુ બંધ કરશો ને ત્યાં તમારો મસાલો તૈયાર થઈ જશે. ફાઇન પાવડર નથી કરવાનો. અહીંયા મસાલો પીસી લીધો છે અને તમે જોઈ શકો છો કે આ રીતના મેં રફલી પીસેલો છે. મિક્સર મેં ફક્ત 2 જ વખત ચાલુ અને બંધ કરેલું ને ત્યાં આવો સરસ મસાલો પીસાઈ ગયો છે. હવે પીસેલો મસાલો એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. મસાલા સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરશું. અત્યારે આપણે માત્ર મીઠું અને હળદર 2 જ વસ્તુ ઉમેરવાની છે. કેમ એ હું તમને આગળ જણાવું છું. હવે અથાણામાં ઉમેરવા માટે અહીંયા મેં 1/4 કપ સિંગ તેલ ગરમ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, ગમે ત્યારે અથાણું બનાવો બને ત્યાં સુધી સિંગ તેલનો ઉપયોગ કરવાનો. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ને એટલે અડધી ચમચી હિંગ ઉમેરશું. અહીંયા તમે જુઓ કે એકદમ સરસ ગરમ તેલ છે. હિંગ ઉમેરતા તેલમાં સરસ કકડવા માંડી છે. હિંગનો ટેસ્ટ કોઈ પણ અથાણામાં બહુ મસ્ત આવે છે. ગરમ તેલ આપણે મસાલામાં ઉમેરી અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી હિંગ અને મસાલો એકદમ સરસ તેલ સાથે મિક્સ થઈ જાય અને એકદમ ફ્લેવરફુલ આપણું અથાણું તૈયાર થાય. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો એટલી મસ્ત સુગંધ આવી રહી છે ને. હવે આપણે મસાલા સાથે 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ અથાણું થોડું તીખું અને ચટપટું વધારે સરસ લાગે છે. પહેલાં જ જો તમે લાલ મરચું ઉમેરી દેશો ને તો લાલ મરચું ગરમ તેલ પડવાથી કાળું થઈ જશે. એટલે આપણે પહેલાં ખાલી હળદર મીઠું ઉમેરવાનું. ગરમ તેલ સાથે મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી છેલ્લે લાલ મરચું ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, અથાણું બનાવવું એટલે માત્ર 10 મિનિટનો ટાઈમ જોઈએ, પણ અમુક નાની નાની બાબત ધ્યાનમાં રાખો ને તો આ અથાણું તમે 2 મહિના સુધી ખાશો ને તો પણ તમારા અથાણાનો કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. હવે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે, તો સમારી રાખેલા કેરીના ટુકડા આપણે મસાલા સાથે ઉમેરી દેશું. અત્યારે આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવી રહ્યા છીએ એટલે કેરીની સાથે આપણે બીજી કોઈ પ્રોસેસ કરવાની જરૂર નથી. પણ જો તમે લાંબા સમય સુધી અથાણું સ્ટોર કરવા માંગતા હોય ને તો આ કેરીના ટુકડા હળદર મીઠું મિક્સ કરી અને તમારે 1 કલાક સુધી રાખી દેવાના. હળદર મીઠાનું પાણી દૂર કરી કેરીના ટુકડા થોડીવાર સૂકવી અને પછી મસાલા સાથે મિક્સ કરવાના. તો આ અથાણું તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો. પણ ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો જે અત્યારે મેં આટલું અથાણું બનાવ્યું છે ને એ માત્ર 2 જ દિવસમાં પૂરું થઈ જશે. અહીંયા બધો મસાલો અથાણા સાથે મિક્સ કરી લીધો છે. ફ્રેન્ડ્સ, કલર તો જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને. આમે તે કાચી કેરીની કોઈ પણ વેરાયટી બનાવો ને બનાવતા બનાવતા મોઢામાં પાણી ના આવે એવું તો બને જ નહીં. તૈયાર થયેલું અથાણું ઠંડુ થઈ જાય ને એટલે કાચની બોટલમાં ભરી દેવાનું.
અહીં આપણું અથાણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. ગરમ ગરમ અથાણું હોય ને ત્યારે બોટલમાં નથી ભરવાનું, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. આવેલું અથાણું તમે દાળ ભાત શાક રોટલી સાથે ખાશો ને ફ્રેન્ડ્સ, બહુ મજા પડી જશે. અને જો તમારે શાક બનાવવાની ઈચ્છા ના હોય ને તો શાક વગર પણ તમે અથાણું ને રોટલી ખાઈ શકો છો. બાકી વધેલું અથાણું એક પ્લેટમાં લેશું. તો તૈયાર છે, માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું. ફ્રેન્ડ્સ, જો તમને મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.